पानु 562 पत्रां 731 हाँ न 30 पांची लीध पत्रां 731 ववाणिया माघसर सुद 12/1953 धारसी भाई कुशलचंद पर आ पत्र छे। सर्वज्ञाय नमः। सर्वज्ञाय नमः वृत्तिनो लक्ष तथा रूप सर्वसंग परित्याग प्रत्ये वर्ततो छता जे मुमुक्षु ने प्रारब्ध विशेष थी ते योगनो अनुदय रहा करे अने कुटुंबादिनो प्रसंग तथा आजीविकादि कारणे प्रवर्ती रहे जे यथा न्याय थी करवी पड़े पण ते त्यागना उदय ने प्रतिबंधक जाणी सखेदपणे करे ते मुमुक्षुए पूर्वोपार्जित शुभाशुभ कर्मानुसार आजीविकादि प्राप्त हसे एम विचारी मात्र निमित्त रूप प्रयत्न करवू घटे पण भयाकुल थी चिंता के न्याय मार्ग न्याय त्याग करवा न घटे केम के ते तो मात्र व्यामोह ये समावा युग प्राप्ति शुभाशु प्रारब्धानुसार छे प्रयत्न व्यवहारिक निमित्त छे एटले करवू घटे पण चिंता तो मात्र आत्मगुण रोधक छे। कृपाल देवे आ पत्र में कहूं के वृत्तिनो लक्ष्य तथा रूप सर्वसंग परित्याग प्रत्ये वर्तो छता कोई भव्यात्मा ने बाह्य संग के अभ्यंतर संग बधो त्यागवानो भाव थयो होय एटले संपूर्ण हाँ थयो होय एवी के हूँ सर्वसंग परित्याग करूँ पूछ्यू हसे हाँ एनो जवाब छे के वृत्तिनो लक्ष्य तथा रूप सर्वसंग परित्याग प्रत्ये वर्तो होय के मारे बधो बाह्य त्याग अभ्यंतर त्याग बधो करी देवो छे एवो लक्ष्य वर्तो होय छता कर्मने आधीन जे मुमुक्षु ने प्रारब्ध विशेषती एटले पूर्वे एवं प्रारब्ध बांध्यू होय जो गृहस्थाश्रमनू तो ते मुमुक्षु ने प्रारब्ध विशेष थी ते योग एटले गृहस्थाश्रमनो योग हाँ एक मिनट वृत्तिनो लक्ष्य तथा रूप सर्वसंग परित्याग प्रत्ये वर्तो छता जे मुमुक्षु ने प्रारब्ध विशेष थी एटले विशेष प्रारब्धना योगे ते योगनो अनुदय रहा कर बराबर एटले के सर्वसंग परित्यागनो उदय कर्म ने आधीन आवे नी एनो उदय आवे नी अनुदय एटले उदय आवे नी ते योगनो अनुदय रहा करे अने कुटुंबादिनो प्रसंग कुटुंबादिनो प्रसंग एटले कुटुंब होय अने आजीविकादि कारणे प्रवर्ती रहे पोतानी आजीविका पोताने मेळवी पड़े कुटुंब होय तो एनो भरण पोषण करवा माटे प्रवृत्ति पण करवी पड़े एम अने कुटुंबादिनो प्रसंग तथा आजीविकादि कारणे प्रवर्ती रहे जे यथा न्यायथी करवी पड़े। सर्वसंग परित्यागनो उदय होय उदय न होय अने आवा घर कुटुंबादिमां रहेवू पड़े आजीविकादिनी प्रवृत्ति करवी पड़े तो के यथा न्यायथी ज करवी अन्यायथी नहीं पण जे यथा न्यायथी करवी पड़े पण ते त्यागना उदय ने प्रतिबंधक जाणी सखेदपणे करे के मारे आ बधो त्याग लेवो छे पण शुं करूं आवो कर्मनो उदय छे हमणो छूटी सकतो नथी एम उदासीन भावे ते प्रवृत्ति करे ते मुमुक्षुए पूर्वोपार्जित शुभाशुभ कर्मानुसार आजीविकादि प्राप्त हसे एम विचारी मात्र निमित्त रूप प्रयत्न करवू घटे। पुरुने उपार्जित शुभ के अशुभ जेवा कर्मों से ते प्रमाणे ज आजीविकादि प्राप्त हसे
કઈ અન્યાય કરવાથી વિશેષ મળી જતું નથી. એવું હોય તો બધા ચોર લોકોના મોટા મોટા બંગલાઓ હવેલીઓ હોય, પણ એવું નથી. એ પાપ કાળે કરીને ફૂટે જ છે. એ પાપ જે પહેલાંનું એને પણ લઈ જાય સાથે. એટલે કે તે મોક્ષે પરોપાર્જી શુભાશુભ કર્મ અનુસાર આજીવિકા પ્રાપ્ત થશે એમ વિચારી માત્ર નિમિત્તરૂપ પ્રયત્ન કરવું ઘટે. કોઈને કોઈ પણ નિમિત્ત રાખે આજીવિકા મેળવવાનું, પણ ભયાકુલ થઈ ચિંતા કે ન્યાય માર્ગ કે ન્યાય ત્યાગ કરવા ન ઘટે. કે ભાઈ હવે શું કરું, આજીવિકા મળતી નથી એટલે મારે પણ આ ઝૂઠ પ્રપંચ અન્યાય વગેરે કરવા પડશે, એ તો મુમુક્ષુને ન જ ઘટે. કૃપાલદેવે તો ન્યાય નીતિ વિશે બે પત્રો ખાસ લખ્યા છે કે જો એ રીતે જીવ પ્રવર્તે નહીં તો ઉપદેશ આદિનું પણ નિષ્ફળપણું થાય છે. એક તો ખાસ પ્રસિદ્ધ 496મો પત્ર છે અને બીજો 872મો પત્ર છે. એમાં કૃપાલદેવ કહે છે પત્રાંક 496 496માં કૃપાલદેવ કહે છે, એ પણ દ્યારશીભાઈ કુશલચંદ ઉપર જ છે. એમાંય કહ્યું, જે મુમુક્ષુજી ગ્રસ્ત વ્યવહારમાં વર્તતા હોય તેણે તો અખંડ નીતિનું મૂળ પ્રથમ આત્મામાં સ્થાપવું જોઈએ, નહીં તો ઉપદેશ આદિનું નિષ્ફળપણું થાય છે. જે મુમુક્ષુજીવને હજુ ગ્રસ્ત વ્યવહારનો ઉદય હોય અને આજીવિકા આદિ મેળવવી પડતી હોય તો તેને અખંડ નીતિનું મૂળ પ્રથમ આત્મામાં સ્થાપવું જોઈએ, નહીં તો ઉપદેશ આદિનું નિષ્ફળપણું થાય છે. એટલે ઉપદેશ આદિ ફળવાન ન થાય. દ્રવ્યાદિ ઉત્પન્ન કરવા આદિમાં સાંગો પાંગ ન્યાય સંપન્ન રહેવું તેનું નામ નીતિ છે. દ્રવ્ય કે કોઈ પણ વસ્તુ મેળવવામાં ન્યાય નીતિથી પ્રવર્તવું, સાંગો પાંગ એટલે કે સંપૂર્ણપણે, તેનું નામ નીતિ છે. એ નીતિ મુક્તા પ્રાણ જાય એવી દશા આવીએ ત્યાગ વૈરાગ્ય ખરા સ્વરૂપમાં પ્રગટે છે. એવી દશા આવીએ એ નીતિ મુક્તા પ્રાણ જાય એવી દશા આવીએ ત્યાગ વૈરાગ્ય ખરા સ્વરૂપમાં પ્રગટે છે. એટલે નીતિને મુક્તા પ્રાણ જાય તો પણ એ છોડે નહીં નીતિને. એવું એક દ્રષ્ટાંત છે. ભીમસેન નામનો સોની હતો, એ ન્યાય નીતિથી વેપાર કરતો. એટલે એનું ધન એનો વિશ્વાસ બેઠો અને એની સમૃદ્ધિ ઘણી બધી, ખૂબ પૈસા ટકા થયા. તે ચોર લોકોએ જાણ્યું કે એની પાસે પૈસા ઘણા છે, માટે એને જ આપણે એની પાસે લઈ લઈએ. એટલે એ લોકોએ શું વિચાર્યું કે એક દિવસે ભીમસેન સોની જે એક ઠેકાણેથી ઉપાડીને લઈ ગયા અને એના પુત્રને કહેવડાવ્યું કે આટલા લાખ સોના મહોર તું ત્યાં લઈ આવ અને અમને આપ તો તારા પિતાને છોડીએ. એના કહ્યા પ્રમાણે પુત્રે વિચાર્યું કે હવે આટલી કેટલા હજાર કે લાખ મહોર જે હશે એ પછી એ ત્યાં લઈ આવે છે. એણે શું વિચાર્યું કે ચોર લોકો શું સમજે, એટલે અંદર કથીરની બનાવીને ઉપર સોનાનું પાણી ચઢાવી દીધું અને ત્યાં લઈને કે લો આ મોરોને મારા પિતાને મુક્ત કરો. ત્યારે ચોર લોકોએ વિચાર કર્યો કે આ સાચી મોરો હશે કે ખોટી એ કોણ નિર્ણય કરે. એટલે તરત વિચાર આવ્યો કે આ જ ન્યાય નીતિવાળો આ ભીમસેન સોની છે ને એનું નામ જગત પ્રસિદ્ધ છે, એને જ પૂછો. એને પૂછ્યું કે આ સોના મોરો સાચી કે ખોટી. ત્યારે એણે તપાસ કરીને કહ્યું કે આ સોના મોરો ખોટી છે. એ પુત્રે કોના માટે આ બધું કર્યું, પિતા માટે જ કર્યું. પણ પિતા ભલે એમને મારી નાખે, પુત્રને મારી નાખે, મને મારી નાખે,
પણ અન્યાય તો ન જ કરું, જૂઠું નહીં જ બોલું, અનીતિ ન જ વાપરું. તે એને નીતિથી એમ કહી દીધું, પણ નીતિનું પણ પુણ્ય હોય. એટલે ચોર લોકોને વિચાર આવ્યો કે હો, આ માણસ કેવો, જેના માટે પુત્રે આવી રીતે બનાવટી સોનામોળ લાવી, એને એનોય ભય નથી કે આ એના પુત્રને મારી નાખશે. આવી સત્ય વાત કહેવાથી કે મને પણ કદાચ મારી નાખે, મને છોડે દઈ તો પણ ભલે જેમ થવું હોય તેમ, પણ જૂઠ તો નહીં જ બોલું, અનીતિ તો ન જ કરું. એટલે એવા પુરુષો પણ સંસારમાં હોય છે. એમ યા કૃપાલદેવ કહે, એ નીતિ મુક્તા પ્રાણ જાય એવી દશા આવીએ, ત્યાગ વૈરાગ્ય ખરા સ્વરૂપમાં પ્રગટે છે. ખરા ત્યાગ વૈરાગ્યને પ્રગટે છે, કેમ કે નીતિ પ્રત્યે અડગ એની મક્કમતા છે. અને એ જીવને સત્પુરુષના વચનનું તથા આજ્ઞા ધર્મનો અદ્ભુત સામર્થ્ય, મહાત્મ્ય અને રહસ્ય સમજાય છે. આવા દૃઢ નીતિવાન પુરુષને જ સત્પુરુષના વચનનું તથા આજ્ઞા ધર્મનું અદ્ભુત સામર્થ્ય, મહાત્મ્ય અને રહસ્ય સમજાય છે. અને સર્વવૃત્તિઓ નિજપણે વર્તવાનો માર્ગ સ્પષ્ટ સિદ્ધ થાય છે. અને એની વૃત્તિઓ પોતામાં સમાઈ જવાનો માર્ગ એને સ્પષ્ટ સમજાય છે, કેમ કે ભાવોની આવી રીતે નિર્મળતા હોવાથી તેને આગળ જતાં જ્ઞાન પ્રાપ્તિ વગેરે થાય છે. ફરી 872માં પત્રમાં પણ કૃપાલદેવે કહ્યું, પત્રાંક 872, તેમાં કૃપાલદેવ લખે છે, ગ્રહવાસનો જેને ઉદય વર્તે છે તે જો કોઈ પણ શુભ ધ્યાનની પ્રાપ્તિ ઇચ્છતા હોય તો તેના મૂળ હેતુભૂત એવા અમુક સદવર્તન પૂર્વક રહેવું યોગ્ય છે. ગ્રહવાસનો જેને ઉદય વર્તે છે એવો મુમુક્ષુ, તેને જો શુભ ધ્યાનની પ્રાપ્તિ તે ઇચ્છતો હોય તો તેને મૂળ હેતુભૂત એવા સદવર્તન પૂર્વક રહેવું. જે અમુક નિયમમાં ન્યાય સંપન્ન આજીવિકાદિ વ્યવહાર, તે પહેલો નિયમ સાધ્ય કરવો ઘટે છે. લોકશાહીની મંદતા હોય અને સત્પુરુષના આશ્રિત હોય તે જ આવી રીતે કરી શકે. જે અમુક નિયમમાં ન્યાય સંપન્ન આજીવિકાદિ વ્યવહાર, તે પહેલો નિયમ સાધ્ય કરવો ઘટે છે. સૌથી પહેલો એ નિયમ સાધ્ય થવાથી ઘણા આત્મગુણો પ્રાપ્ત કરવાનો અધિકાર ઉત્પન્ન થાય છે. ન્યાયનીતિ પ્રમાણે વર્તવાથી ઘણા આત્મગુણો પ્રાપ્ત કરવાનો અધિકાર ઉત્પન્ન થાય છે. આ પ્રથમ નિયમ ઉપર જો ધ્યાન આપવામાં આવે અને તે નિયમને સિદ્ધ જ કરવામાં આવે તો કષાયદી સ્વભાવથી મંદ પડવા યોગ્ય થાય છે. તો કે કષાય ભાવો પણ મંદ પડવા લાગે છે, અથવા જ્ઞાનીનો માર્ગ આત્મ પરિણામી થાય છે, જે પર ધ્યાન આપવું યોગ્ય છે. જ્ઞાની પુરુષોએ જે વાત કહી તે એના આત્મામાં પરિણમે છે, માટે કૃપાલ કે એ વાત પર અવશ્ય ધ્યાન આપવા યોગ્ય છે. 885 એમાં 885 ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ બરોબર. આ પત્રાંક 885, પરમ પુરુષની મુખ્ય ભક્તિ ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થાય એવા સદવર્તનથી પ્રાપ્ત થાય છે. એટલે નિષ્કામ ભક્તિ કેમ પ્રાપ્ત થાય? તો કે ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થાય, વિશેષ વિશેષ ગુણની વૃદ્ધિ થાય એવા સદવર્તનથી પ્રાપ્ત થાય છે. સદાચારથી, ચરણ પ્રતિપત્તિ
એટલે શુદ્ધ આચરણની ઉપાસના રૂપ સદવર્તન નાનીની મુખ્ય આજ્ઞા છે. જે આજ્ઞા પરમ પુરુષની મુખ્ય ભક્તિ છે. આચારો પ્રથમો ધર્મ. સૌથી પહેલાં વ્યવહાર શુદ્ધિ જોઈએ. એટલે શુદ્ધ આચરણની ઉપાસના સદવર્તન રૂપ સદવર્તન નાનીની મુખ્ય આજ્ઞા છે. એક નાની પુરુષની મુખ્ય આજ્ઞા છે અને જે આજ્ઞા પરમ પુરુષની એ જ મુખ્ય ભક્તિ છે. ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થવામાં ગ્રહવાસી જનોએ સદઉદ્યમ રૂપ આજીવિકા વ્યવહાર સહિત પ્રવર્તન કરવું યોગ્ય છે. ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ કરવી હોય તો ગ્રહવાસી એવા ગ્રસ્તોએ ઉદ્યમ કરવો સાચો ઉદ્યમ ન્યાય નીતિપૂર્વકનો. એ રીતે કરીને આજીવિકાદિ વ્યવહાર સહિત પ્રવર્તન કરવું યોગ્ય છે. એ જ્ઞાની પુરુષોની આજ્ઞા છે. અને ઘણા શાસ્ત્રો અને વાક્યોના અભ્યાસ કરતાં પણ જો જ્ઞાની પુરુષોની એક એક આજ્ઞા જીવ પાસે તો ઘણા શાસ્ત્રથી થતું ફળ સહજમાં પ્રાપ્ત. એટલે જ્ઞાનીઓ કહે તેમ કરવું તો કે જે ઘણા શાસ્ત્રોને વાક્યોનો અભ્યાસ કરતો પણ જ્ઞાની પુરુષની એક એક આજ્ઞાજી ઉપાસે તો ઘણા શાસ્ત્રથી થતું ફળ સહજમાં તેને પ્રાપ્ત. એટલે કૃપાલદેવી અહીંયા કહ્યું કે વૃત્તિનો લક્ષ્ય તથારૂપ સર્વસંગ પ્રત્યાગ પ્રત્યે વર્તો છતાં પણ જે મોક્ષને એવો પ્રારબ્ધ હોય કે તેના કારણે એને સર્વસંગ પરિત્યાગ ના આવતો હોય અને કુટુંબાદીનો પ્રસંગ રહેતો હોય, તેના કારણે આજીવિકાની પ્રવૃત્તિ કરવી પડતી હોય તો તે યથા ન્યાયપૂર્વક કરે. પણ તે ત્યાગના ઉદયને પ્રતિબંધક જાણી કે આ બધું મને જો આવી પ્રવૃત્તિ કરવી પડે તો તેમાં ઉદાસીનપણે વર્તે, પણ અન્યાય તો ન જ કરે. ઉદાસીનપણે વર્તે તે મુમુક્ષુએ પૂર્વપારજી શુભાશુભ કર્મ અનુસાર આજીવિકાદિ પ્રાપ્ત થશે. મારા જેવા બાંધેલા શુભ કે અશુભ કર્મો હશે તે પ્રમાણે જ મને મળશે. તે પ્રમાણે પ્રાપ્ત થશે એમ વિચારી નિમિત્ત રૂપ પ્રયત્ન કરવું ઘટે. નિમિત્ત રાખે આજીવિકાનું કંઈ પણ ધંધો કે નોકરી વગેરે કે નિમિત્ત આપે, પણ ભયાકુળ થઈ ચિંતા કે ન્યાય ત્યાગ કરવા ન ઘટે. શિપાલ રાજન રાસમાં આવે છે જે ધવળ શેઠ હતો એને એનું આ સિદ્ધાંત કે ન ગણું પુણ્ય કે પાપ કે લક્ષ્મી જોડીએ રે, જો હવે લક્ષ્મી પાપ પાસ તો પાપ બિછોડીએ રે. પુણ્ય કે પાપ કંઈ ગણું નહીં, લક્ષ્મી મેળવો. લક્ષ્મી પાસે હશે ને તો દાનાદિ કરીશું તે તું બધું પાપ ધોવાઈ જશે. ન ગણું પુણ્ય કે પાપ કે લક્ષ્મી જોડીએ રે, જો હવે લક્ષ્મી પાસ તો પાપ બિછોડીએ રે. એટલે એક દિવસે શ્રીપાલ રાજાએ એમ કહ્યું કે શેઠ ચાલો ભગવાનના દર્શન કરવા જઈએ. એની સાથે એ જહાજમાં બીજે દેશે કમાવા માટે જતા હતા. એટલે ધવલ શેઠ કહે કે ભાઈ તમે નવરા નિશ્ચિંત માટે જાઓ, અમારી પાસે સમય નથી. અમારે તો એટલું બધું કામ છે કે શિરામણ વાળું ને જમણ કરીએ એક જ વાર. સવારનું શિરામણ, સાંજનું વાળું અને બપોરનું જમણ અમે તો એક જ વાર કરીએ. અમારી પાસે સમય નથી. તમે નવરા નિશ્ચિંત છો એટલે જાઓ, ભગવાનના દર્શન કરો. અમારા માટે તો આ જ સર્વસ્વ, પૈસો એ જ ધન. પરમેશ્વર જે કહો તે, અર્થાત એની વૃત્તિ એવી હતી એ જીવ, એને પૈસા પ્રત્યે જ અત્યંત પ્રેમ. એટલે ન્યાય અન્યાય કંઈ જોઈએ નહીં. એટલે મરીને ગયો ક્યાં? સાતમી નરકે. એમ ભયાકુળ થઈ ચિંતા કે ન્યાય ત્યાગ કરવા ન ઘટે, કેમ કે તે તો માત્ર વ્યામો છે. આ જીવને એવી ભ્રાંતિ છે કે મને ન મળશે તો મારી આજીવિકા કેમ ચાલશે. જેમ સૌભાગવીને કૃપાલદેવે કહ્યું કે પશુ પંખીને પણ, હા પ્રાણી માત્રને આહાર પાણી મળી રહે તો તમને નહીં મળે એવી તમને ચિંતા છે. બધાને મળે છે, કોણ ભૂખે મરી જાય છે, તો તમે એવી કેમ ચિંતા કરો છો. પણ ભયાકુળ થઈ ચિંતા કે ન્યાય માર્ગ ન્યાય ત્યાગ કરવા ન ઘટે,
કેમ કે તે તો માત્ર વ્યામો છે, એવી જીવને ભ્રાંતિ છે, એ સમાવાયુગ છે, પ્રાપ્તિ શુભાશુભ કર્માનુસાર છે. જેવા આપણે કર્મ બાંધ્યા હોય તે પ્રમાણે જ સુખ સામગ્રી કે ધનાદિની પ્રાપ્તિ થાય છે. મહાપુરુષે કહ્યું જેમ કે કમંડલ હોય કોઈ પાણી કે વાસણ હોય, હવે વાસણ લઈને આપણે તળાવ પર જઈએ કે નદી પર જઈએ, કૂવા પર જઈએ કે સમુદ્ર પર જઈએ, પાણી એમાં કેટલું માસે? જેટલું કમંડલ છે, જેટલું વાસણ છે તેટલું માસે. તેમ કર્મરૂપી કમંડલ લઈને ગમે ત્યાં જાઓ, આપણા પુણ્યમાં કે પાપના ઉદયમાં જે હશે તેમ જ થશે. એમાં કોઈ કંઈ વિશેષ મેળવીને આપી શકે નહીં. એટલે પૂજામાં પણ એ વાત આવે છે, વેપાર કરે વારે દેશ વિદેશ ચલે. વેપાર માટે ભીમનાથ નામનો કુમાર દેશ વિદેશ બધે ગયો, પણ અંતરાય કર્મ એટલું તીવ્ર કે જ્યાં જાય ત્યાં નુકસાન જ આવે, અર્થાત કંઈ મેળવી ન શકે. વેપાર કરે વારે દેશ વિદેશ ચલે, પર સેવા હે વારે કોડી ન એક મળે, પર સેવા હે વારે કોડી ન એક મળે. ખૂબ પરસેવો પાડીને ખૂબ મહેનત કરે, પણ પાપનો જ ઉદય, અંતરાય કર્મનો ઉદય, એટલે કોળી પણ હાથમાં ના આવે. કેમ કે પુણ્ય નથી. લક્ષ્મી તો પુણ્યની દાસી છે. પુણ્ય હોય તેને ઘરે તો કાયમ સ્થિર રહે, અને જ્યારે પુણ્ય પરવાર્યું કે ત્યાંથી જતી રહે છે. એક શેઠ હતા, તે કહે છે કે સોનાની થૂકદાનીમાં થૂંકે, પેલો બ્રાહ્મણ રોજ બધે ભીખ માગીને આ લોટ લઈ આવે, એ કે રોજે લક્ષ્મીની ખૂબ ભક્તિ કરે, ખૂબ પૂજા કરે, ફૂલ ચઢાવે. અને તે દિવસે શેઠને ત્યાં ઘરે આવ્યો ને જુએ કે ત્યાં શેઠ થૂંકે છે આમાં, એટલે એના મનમાં એમ થયું કે આ કેવી લક્ષ્મી, કે અરે રાંડ, તું અહીંયા થૂંકાવા આવી ગઈ ને હું તને એટલી પૂજું છું, છતાં મારે ઘેર તું નહીં આવી. ત્યારે લક્ષ્મી દેવી કહે કે ભાઈ, હું તો પુણ્યની દાસી છું, જેનું પુણ્ય હોય તેને ઘરે જાઉં, બાકી લક્ષ્મીને ખૂબ ફોટોને અને નોટને કે પૈસાને કે રોકડા રૂપિયાને પૂજે, જેથી કે લક્ષ્મી આવે નહીં. સત્કાર્ય કરો, કોઈને દુઃખ ના આપો, ભલું કરો. સુખ દીધા સુખ હોત હે, દુઃખ દીધા દુઃખ હોત. આપ હણે નહીં અવર કું તો આપને હણે ન કો. સુખના કારણો તો બીજાને સુખી કરવાથી થાય, પણ પૂર્વે એવા પાપ કર્યા હોય તો ગમે એટલું પછી મેળવા મથે તો ન મળે. એટલે અહીંયા કહે છે કે એ પ્રાપ્તિ શુભાશુ પ્રારબ્ધ અનુસાર છે. પ્રયત્ન કરવો, પ્રયત્ન વ્યવહારિક નિમિત્ત છે. એટલે કરવું ઘટે, કૃપાલ દે કે કંઈ ઘર બેઠા મળે નહીં, કે ભાઈ જાઓ જ્યારે પુણ્યનો ઉદેશ હશે ને ત્યારે અલ્લાહ દેગા તબ છપ્પર ફાડ કે દેગા, એમ કંઈ મળે નહીં. આપણે બધા એમ માનીને ઘરે બેસી નથી રહેતા કે જ્યારે ભાઈ પુણ્યનો ઉદય હશે ને ત્યારે બધું મળી જશે. ત્યારે તો આખો દાડો પ્રયત્ન કરે મેળવવા, મથે દુકાન કરે, નોકરી કરે, ગમે ત્યાં જાય. કેમ કે નિમિત્ત તો જોઈએ, નિમિત્ત સેવા છતાં ન મળે તો સમજવું કે મારા નસીબમાં નથી. પણ કે પ્રયત્ન જ ન કરે અને પછી કહે કે મને તો ક્યાંથી મળે, તો મળે ક્યાંથી? પુરુષાર્થ કર. કૃપાલ કે પુરુષાર્થ કરતા છતાં પણ ન મળે તો ખેદ કરવો નહીં, બાકી પુરુષાર્થ તો કરવો પડે. એમ અહીંયા કહ્યું પ્રાપ્તિ શુભાશુભ પ્રારબ્ધ અનુસાર છે, પ્રયત્ન વ્યવહારિક નિમિત્ત છે. પ્રયત્ન એ વ્યવહારિક નિમિત્ત છે, મળવું ન મળવું પ્રારબ્ધને આધીન છે. એટલે તે વ્યવહારિક નિમિત્તરૂપ પ્રયત્ન તો કરવું ઘટે, પણ ચિંતા તો માત્ર આત્મગુણ રોધક છે. પણ માત્ર ચિંતા કર્યા કરવી કે મને નથી મળતું, શું કરું તો મળે, એમ ચિંતા કરવાથી તો મળે નહીં, પણ ઉડતું શરીર પણ બગડી જાય. ચિંતા સે
चतुराई घटे घटे रूप गुण ज्ञान, चिंता बड़ी अभागिन चिंता चिता समान। ये तो चिता एटले आग अग्नि जेम आपने बाड़े तेम आ चिंता अपना मन ने बाड़े बाड़े छे। माटे ज्ञानी पुरुषों के चिंता नहीं करवी पण ते संबंधी पुरुषार्थ करवो तो प्राप्ति थशे। अने ए करवा छता न मळे तो पछी समता राखवी, केम के चिंता थी तो कई वड़े मन नथी। चिंता करवा थी कोई आपी दे छे? चिंता से जी होशियारी होय के से चिंता से चतुराई घटे घटे रूप पोतानु लोई बढ़े तो घटे रूप गुण ज्ञान। चिंता बड़ी अभागिन चिंता तो चिता समान, चिता एटले अग्नि समान मन ने बाड़े छे। ए विषय कृपाल देवे आ विषय पत्र फरी कहे छे, पत्रांक 547 में जणावे छे के सर्व व्यवहार थी निवृत्त थया विना चित्त ठेकाणे बेसे नहीं। कृपाल देव ने पण सर्वसंग परित्यागनी ज इच्छा छे। सर्व व्यवहार थी निवृत्त थया विना चित्त ठेकाणे बेसे नहीं एवो अप्रतिबंध असंग भाव चित्ते बहु विचार्यो होवाथी तेज प्रवाह में रहू थाय छे। सर्व व्यवहार थी मैं क्यारे निवृत्त थईशु? त्यां सुधी अमारु चित्त शांति पामे एम नथी। सर्व व्यवहार थी निवृत्त थया विना चित्त ठेकाणे बेसे नहीं एवो अप्रतिबंध असंग भाव चित्ते बहु विचार्यो होवाथी तेज प्रवाह में रहू थाय छे। पण उपार्जित प्रारब्ध निवृत्त थे ते बनी शके एटलो प्रतिबंध पूर्वकृत छे। पण अमा हाँ पूर्वकृत मैं पूर्वे अमारा ज बांधेला कर्मो छे एटले के छे जे प्रारब्ध निवृत्त थशे त्यारे ज थशे, ए अमारे प्रतिबंध छे। आत्मानी इच्छानो प्रतिबंध नथी, अमारो आत्मा कहीं आ बधुं इच्छतो नथी पण पूर्वे कर्म बांध्या एले भोगवा पड़े छे। आत्मानी इच्छानो प्रतिबंध नथी। सर्व सामान्य लोक व्यवहारनी निवृत्ति संबंधी प्रसंगनो विचार बीजे प्रसंगे जणावो राखी आ क्षेत्रेथी निवृत्तवा विषे विशेष अभिप्राय रहे छे के संपूर्ण सर्वसंग परित्याग दशा तो जारे आवशे त्यारे, पण आ मुंबई क्षेत्र थी निवृत्तवा विषय तो विशेष अभिप्राय रहे छे के आ अत्यंत प्रवृत्तिमय आवा स्थान थी तो अमे निवृत्तिए। सर्व मान्य एटले बधा सर्व सामान्य लोक व्यवहार नी निवृत्ति एटले बधा संग प्रसंग नी निवृत्ति संबंधी प्रसंगनो विचार बीजे प्रसंगे जणावो राखी आ क्षेत्रे थी एटले मुंबई क्षेत्र थी निवर्तवा विषे विशेष अभिप्राय रहे छे ते पण उदय आगळ बनतु नथी तेमो अमारे उदय प्रतिबंध अड़े छे तो पण अहोनिश ए चिंतन रहे छे। रात दिवस आ प्रवृत्ति माथी मन छूटवानी ज इच्छे छे तो पण अहोनिश ए चिंतन रहे छे तो ते थोड़े तो ते वक्ते थोड़ा काल में बनसे एम रहे छे। आ क्षेत्र प्रत्ये कहीं द्वेष परिणाम नथी के भाई अमने कोई मुंबई प्रत्ये द्वेष नथी, आ क्षेत्र प्रत्ये कहीं द्वेष परिणाम नथी तथापि संघनु विशेष कारण छे। पण अहीं संघ प्रसंग एवा छे के जे अमने आत्मचिंतन में आत्मध्यान में बाधक छे तथापि संघनु विशेष कारण छे। प्रवृत्तिना प्रयोजन विना अत्रे रहेवुं कहीं आत्मा ने तेवा लाभनु कारण नथी। प्रवृत्ति ना प्रयोजन विना अत्रे रहेवुं कहीं आत्मा ने तेवा लाभनु कारण नथी एम जाणी आ क्षेत्रथी निवर्तवानो विचार रहे छे। कोई आजीविकानु प्रयोजन होय तो समझा, बाकी आ क्षेत्र में अमारे शुं काम छे, माटे आ क्षेत्रथी निवर्तवानो विचार रहे छे। प्रवृत्ति पण निज बुद्धि थी प्रयोजन भूत कोई पण कारणे लागती नथी। आ प्रवृत्ति अमारी पोताना भाव थी लाभ करता कोई पण प्रकार एमने लागती नथी। तथापि उदय प्रमाणे वर्तवानो ज्ञानीनो उपदेश अंगीकार करी उदय वेदवा प्रवृत्ति जोग वेठीए छे। पण मारो उदय बलवान छे, हमणो जेम जेम ते हड़से लिए तेम बढ़े वधे पण न घटे
એવો જ્યાં પ્રબળ ઉદય છે એ પણ ખપાવો જ્ઞાનીની આજ્ઞા છે જે નિકાચિત બંધ એ ભોગવી જ છૂટકા છે છૂટકો છે તથાપી ઉદય પ્રમાણે વર્તવાનો જ્ઞાનીનો ઉપદેશ અંગીકાર કરી ઉદય વેદવા પ્રવર્તી જોગ વેઠીએ છે સંભાવે અમે ભોગવીએ છીએ એટલે કે કોઈને પણ આવું ગ્રસ્તાશ્રમનો ઉદય હોય અને ત્યાગ ના આવતો હોય અને આજીવિકાની પ્રવૃત્તિ કરવી પડતી હોય તો ત્યાં અન્યાયથી કરવી પ્રયત્ન રાખવું કેમ કે મળવું ન મળવું તો કર્મને આધીન છે માટે તેમાં કોઈ ચિંતા ન કરવી જે મળે તેમાં સંતોષ માનવો કેમ કે ચિંતા તો માત્ર આત્મગુણ રોધક છે આ પ્રમાણે આ પત્ર પૂરો થયો